દર્શક મિત્રો, બહેડાના ઝાડ આમ તો જંગલમાં વધારે જોવા મળે છે, પરંતુ આપણા વિસ્તારમાં પણ તેને ઉછેરી શકાય છે. બહેડાના ઝાડ 25 થી 30 ફૂટ ઊંચા હોય છે અને તેના પાન વડના પાનને મળતા આવે છે. ઝાડ ઉપર બોર જેવું અને બોરની સાઈઝ જેવડું ગોળ ફળ આવે છે, જે ઔષધીય ઉપયોગમાં લેવાય છે. આજે આપણે આ ફળનો ઉપયોગ કઈ રીતે કરવો તેના વિશે ચર્ચા કરીશું. દર્શક મિત્રો, બહેડા એ ત્રિફળામાં વપરાતા 3 ઘટક પૈકીનું એક ઘટક તત્વ છે. ત્રિફળામાં હરડે, આમળા અને આ સિવાય બહેડાનો ઉપયોગ થાય છે. આ ત્રણેય ફળની છાલનું ચૂર્ણ એટલે ત્રિફળા. જે લોકોને છાતીમાં કફ રહેતો હોય, ખાસ કરીને શિયાળાની ઋતુમાં કફ જામી ગયો હોય, તેવા લોકોએ બહેડાના ફળને સૂકવી તેનું ચૂર્ણ બનાવી લેવું. હવે આ ચૂર્ણ થોડા મધમાં મિશ્ર કરી અને રેગ્યુલર એ ચાટવાથી કફ ઓગળીને દૂર થાય છે. તેમજ નિયમિત આ પ્રયોગ કરવાથી કફની સમસ્યા જડમૂળમાંથી મટે છે. નાના બાળકોથી લઈને મોટી ઉંમરના લોકો આ રીતે બહેડાનો ઉપયોગ કરી શકે છે. બહેડા ઉધરસમાં ખૂબ જ સારું પરિણામ આપે છે. બહેડાના ફળની છાલનો ટુકડો મોઢામાં રાખીને તેનો રસ ધીમે ધીમે ગળે ઉતારવાથી ઉધરસમાં તુરંત ફાયદો થશે. બહેડાનું નિત્ય સેવન કરવાથી આંખોના તમામ રોગો દૂર થાય છે. બહેડાનું ચૂર્ણ અને સાકરનું ચૂર્ણ સરખા ભાગે નિયમિત લેવાથી આંખોની રોશની વધે છે. દર્શક મિત્રો, બહેડાનું ઝાડ કે ફળ આપના વિસ્તારમાં ન હોય તો દેશી ઓસડિયાની દુકાનેથી કે ગાંધીની દુકાનેથી બહેડાના આખા ફળ અને તેનું ચૂર્ણ બહુ જ સરળતાથી મળી રહે છે. આ ઉપરાંત બહેડાનું તેલ પણ મળે છે. બહેડાના ફળની અંદર જે બીજ હોય છે તેનું તેલ નીકળે છે અને આ તેલ નિયમિત માથા ઉપર જો માલિશ કરવામાં આવે તો વાળની બધી જ સમસ્યાઓ મટે છે. વાળ ખરતા હોય, વાળ તૂટતા હોય કે વાળ સફેદ થઈ જતા હોય તો તેમાં બહેડાનું તેલ ખૂબ જ સારું પરિણામ આપે છે. દર્શક મિત્રો, બહેડા સ્વાદમાં તીખા, તુરા અને થોડા કડવા હોય છે. તેમજ પિત્ત અને કફના રોગોને મટાડનાર છે. શરદી, ઉધરસ, કફ અને શ્વાસ ચડવાની તકલીફથી પીડાતા લોકોએ બહેડાનો રેગ્યુલર ઉપયોગ કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. આ ઉપરાંત કોઈ ઈજા થઈ હોય અને રક્તસ્રાવ થતો હોય તેમાં બહેડાનું ચૂર્ણ ઘા ઉપર ભભરાવી દેવાથી રક્તસ્રાવ તુરંત અટકે છે. આ સિવાય ગુમડા ઉપર કે સોજા ઉપર કે જખમ ઉપર બહેડાના ચૂર્ણની લુગદી બનાવી અને મૂકવાથી ખૂબ જ ફાયદો થાય છે.